સહદેવ હવે નહીં રહીએ પાંડવો એ ભાઈ એસા કલી યુગ अब आएगा ये ठिकाने मारो ए हंसलो बेसतो बगला सुनवा रहेगा ये ठिकाने मारो ए हंसो राजा देह को बगला सुनवा रहेगा। एक हंसने हंसली पालाभाई દ્વારકાની યાત્રા એ જતા હતા એમાં દ્વારકા થોડુંક આઘું રહી ગયું અને દિયા આથમી ગયો એટલે એક વડ જોયો આ હોટલ આગળ રોકાઈ ગયા હંસને હંસલી એમાં એક વડનું ઝાડ ને વડમાં એક કાગડો રીએ એટલે હંસને પૂછવું તો પડે ભાઈ રાતે રોકાય અમે તો કાગડો કે રોકાવ ને કાંઈ વાંધો ને તમારું જ ઘર છે કાંઈ એમાં કોઈ તકલીફ નહીં રોકાણા હવાનો પોર થયો હંસે હંસલીએ ઉડવાની તૈયારી કરી ને તો કાગડે હંસલીનું હાથ પકડ્યો કે આને ક્યાં લઈ ગયા છે ને મારી કાગડી છે ઘરવાળી મારી આ તું આને લઈને ક્યાં આવેલો હંસલીને કીધું હસકે ભાઈ હંસલી છે કાગડી નથી તારી ભૂલ થાય ગયું તો ખરો કાગડી કારીઓ આ દોરી એ કે તડકામાં વાન ફરી જાય એમાં એવું કઈ હોય નહીં તડકામાં વાન ફરી જાય હાય થઈ જાય આટલી બધી થઈ બાકી મારી ઘરવાળી છે અને તો રાત રોકાવા દીધો હંસને કે તું ધણી થઈ બેઠો હંસ વિચારમાં પડી ગયો કાનભાઈ હા હંસની ડોકામ ઝૂકી પડી તે કવિએ દુઓ કીધો હંસ ક્યાં પડ્યો વિચાર મેં ક્યું ગઈ તેરી ડોક ઝુકાઈ કતો ટૂટી તેરી જોડિયા ને કા સમુદ્ર ગયા સુકાઈ કતો ટૂટી તેરી જોડિયા અને કા સમુદ્ર ગયા સુકાઈ નથી તૂટી મેરી જોડિયા ને નથી ગયા સમુદ્ર સુકાય એક મૂર્ખ છે મોહબ્બત કરી હરે મારો ગયો જન્મ મારો ગવા એક મૂર્ખ નર છે પ્યારા મોહબ્બત કરી હરે ગયો જન્મ મારો ગવા કાગડે કીધું કે ગામના સરપંચ આગળ ન્યાય કરાવીએ તને એક રાતે રોકાવી દીધો તું હંસલીને લઈને આવેલો હંસ કે હાલો તો ન્યાય કરાવી આગળ સરપંચ ન્યાય કરી દેતા આ કોર્ટનું મોટું કઈ હતી નહીં આખું કાગડાનું ટોરું હંસને હંસલી ભેગા કાગડો સરપંચને મોરથી જઈને કેવું કે ન્યાય મારી કરાવવો જોઈએ નકર ધ્યાન રાખજે પછી ઓલું તું હોડથી હરાજ નાખસ ને એ અમે પુગાડી તારા બાપ દાદાને પુગાડશું નહીં સરપંચને કી સરપંચ કે પણ મને શું ફાયદો એમાં તને મારા પિતૃ બતાવ કાગડા કે સરપંચ કે તો હાલે પિતૃ તારા મા બાપ બતાવીને ને કાગ ઋષિ છે આ બતાવી તો ન્યાય તારી કરાવશે જા એ આખું ટોરું કાગડાનું હંસને હંસલી ભેગા શિવદાનભાઈ અને સરપંચે કીધું કે હંસ એ કે આ કાગડી છે એ કે તમે સરપંચ થઈને હંસલીને કાગડી કયો છો હદ થઈ જાય છે સરપંચ તગના ભાઈ આ તડકામાં વાન ફરી જાય કારું ધોરું થઈ જાય ધોરું કારું થઈ જાય આવું બને રાખે હા હંસને હંસલી દઈ દેવી પડી બે આંખોડા પાડી અને હંસ હાલી નીકળ્યો પછી સરપંચે કીધું કાગડાની કે મારા મા બાપ દેખાડ કે હાલ દેખાડું આખા ગામની ગટર ભેગી થતી હતી ને એમાંથી એક મોટો જીવડો કાઢ્યો કાઢી કે આ તારો બાપ એક જીડકી જીવડી કાઢી કે આ તારી માં તો આવા મારા મા બાપ એ કે આવા ન્યાય દે ને સરપંચના મા બાપ આવા જોઈએ બેટા એ કે આવા ન્યાય દેતો હોય ને
જે ઠેકાણે મારો એ હસનો બેહતો બગલા સનવારે કહે સહદેવ હવે નથી રેવું ભાઈ પાંડવો એ ભાઈ એ કલયુગ આયેગા વળતી પડને બેવડા રૂખડા મૂળ સમૂડા જાયેગા હગારે ભાઈનું હારું દેખીને આંખે અંગારા આયેગા સોનાની થાળીમાં બ્રાહ્મણો જમતા આવા દીધા દાનનો લેતા રે આજના બ્રાહ્મણો ઘર ઘર ભટકે ભિક્ષા માગી લાવેગા માટે કહે સહદેવ જોશી હવે નથી રેવું પાંડવો એ ભાઈ એસા કલયુગ આયેગા જે ઠેકાણે મારો સો રાજા બેહતો બગલા સુરવાડેગા
आई ધનપણું ને બીજી હમજાણ એ માવા બેબે ને ધક્કા કામાર સકર્મી નારીઓ લાજુ લોક છે એ ભાઈ ગુણ કા ગુગટ તણેગા દીકરીને પૈસે પિતાજી પરણશે એસા કલી ગુજાર દીકરીને પૈસે એનો બાપ પરણશે એસા કલિયુગ આવેગા અક્ષર ઝીણા બહુ બચાવવું પડશે કોઈ આગળ એ બેટો બાપના કયા નહીં કરે તબલારામ દીકરો બાપના કયા નહીં કરે એ પુત્ર પરણાવી ઘર જાયેગા પરિણા પછી તો જી 5મે દિવસે નારીને વચ્ચીને ચાલેગા કહે સહદેવ હવે નથી રેવું પાંડવો એ ભાઈ સો કલયુગ આયેગા જે ઠેકાણે મારો સુનો બેસતો બગલા સલમાડેગા
સહદેવ જોશીએ યાગમું બાખ્યા જીવેગા એ નર જોવેગા કહે સહદેવ હવે નહીં રહે પાંડવો એ જે સોકલી જુગ આવેગા વડતી પડને દેવડા રૂખડા મૂળ સમૂડા જાવેગા મૂળ સમૂડા જા